હેલો ફ્રેન્ડ્સ, આજે તમારી જોડે એક બહુ વર્ષો પહેલાં લખેલી બહુ જૂની કવિતા શેર કરી રહ્યો છું. સેન્સિટિવ, ડેલિકેટ childhood dream and hope that world may become a better place and human can learn to coexist in amicable manner. કવિતાનું શીર્ષક છે નયન બિડાય ને હૃદય ખુલે. નયન બિડાય ને હૃદય ખુલે, તિમિર ઢળે ને માહેલો ઝળહળે. નયન બિડાય ને હૃદય ખુલે, તિમિર ઢળે ને માહેલો ઝળહળે. સ્વાર્થ બને નિરર્થ જ્યારે સ્વ મટી સર્વમાં ભળે. સ્વાર્થ બને નિરર્થ જ્યારે સ્વ મટી સર્વમાં ભળે. એક ઘનતા સઘળા હૃદયોની, એક ઘનતા સઘળા હૃદયોની, હવે સંબંધોનું વક્રી ભવન ના મળે. પ્રકાશનું કિરણ જ્યારે જુદી જુદી ઘનતાવાળા માધ્યમમાંથી પસાર થાય છે ત્યારે એનું વક્રી ભવન થાય છે. અને સંબંધોનું પણ ક્યારેક ક્યારેક એવું થઈ જાય છે. તો જ્યારે બધા હૃદયોની ઘનતા એની ફ્રિકવન્સી મેચ થતી હોય ત્યારે સંબંધોના વક્રી ભવન નથી થતા. તો સ્વાર્થ બને નિરર્થ જ્યારે સ્વ મટી સર્વમાં ભળે. એક ઘનતા સઘળા હૃદયોની, હવે સંબંધોનું વક્રી ભવન ના મળે. કોક અજાણ્યા આંસુનું પણ સંવેદન હોય કોઈને, કોક અજાણ્યા આંસુનું પણ સંવેદન હોય કોઈને. કોઈના મુખરુદનને પણ એક હુંફાળો ખભો મળે. કોક અજાણ્યા આંસુનું પણ સંવેદન હોય કોઈને, કોઈના મુખરુદનને પણ એક હુંફાળો ખભો મળે. તોપ અને તલવારો અવશિષ્ટ બને, તોપ અને તલવારો અવશિષ્ટ બને, ના અવશેષ પણ રહે શેષ ને માટીમાં ભળે. તોપ અને તલવારો અવશિષ્ટ બને, ના અવશેષ પણ રહે શેષ ને માટીમાં ભળે. હવે યુદ્ધ નહીં પણ બુદ્ધ જાગે, હવે યુદ્ધ નહીં પણ બુદ્ધ જાગે, ને પાષાણ હૃદયોમાં પણ ચેતના સંચરે. હવે યુદ્ધ નહીં પણ બુદ્ધ જાગે, ને પાષાણ હૃદયોમાં પણ ચેતના સંચરે. મને માનવતાનું શિલ્પ રચવું છે, મને માનવતાનું શિલ્પ રચવું છે, જ્યાં લીલીછમ લાગણીઓ શ્વાસના બીબામાં ઢળે. મને માનવતાનું શિલ્પ રચવું છે, જ્યાં લીલીછમ લાગણીઓ શ્વાસના બીબામાં ઢળે. નયન બિડાય ને હૃદય ખુલે, તિમિર ઢળે ને માહેલો ઝળહળે. થેન્ક યુ ફ્રેન્ડ્સ.